Hello student, today we start next lecture of Riemann integral, starting with the example. Prove that every constant function is a R integrable. R integrable is Riemann integrable. Prove that every constant function is a Riemann integrable on any closed interval. Means ke shun kiye prove karvanu hai ke koi pan constant function che Riemann integrable che any closed interval. कोई पन क्लोज इंटरवल ऊपर लड़ी एंड फाइंड द वैल्यू ऑफ रिमान इंटीग्रेशन मींस के फाइंड द वैल्यू ऑफ रिमान इंटीग्रेशन अब रिमान इंटीग्रेबल थाई मींस के लोअर रिमान इंटीग्रल और अपर रिमान इंटीग्रल शू होजे सेम होजे जी वैल्यू मडे ने शू कहवाय रिमान इंटीग्रेशन कहवाय रेडी જોઈએ એક આ રીતે તમને આપેલો એક્ઝામ્પલ અથવા તો આ રીતે પણ તમને પૂછે કે ઇફ f(x) = k વેર એવરી x બિલોંગ્સ ટુ ક્લોઝ ઇન્ટરવલ ab વેર k ઇઝ અ constant, then f is a Riemann integrable over closed interval ab and integration a to b f of x dx is equal to k into b minus a. Asu kevai ane toke Riemann integral, right? K Riemann integral is equal to 1 shu aave toke k into b minus a. Joye apne nu solution toke let I is equal to tamne koi pan closed interval mein shu le lido closed interval ab and p is equal to okay x0 is equal to a x1 x2 up to xn is equal to b any partition of closed interval ab means closed interval ab no koi ek partition me p lido che closed interval ab ma to ketlai partition avela hoy ready ema thi koi ek partition p a lidelo che then for any sub interval xi minus 1 to xi where I tends to 1 to up to n ready means ki i ni value tame 1 2 up to n lagi koi pan muko e pramane tamne sub interval tamne juda juda malta ase ready let apne apelu kyu hai ke f(x) is equal to k where k kyo hoy to ke constant and x belongs to closed interval ab now first mare ave shu tamare sabit karvanu hai to ke f ne Riemann integrable darshavu che means ke tamare lower Riemann integral and upper Riemann integral find karvanu hai ena mate tamare shu find karvu padse ओके एलपीएफ અને યુપીએફ ફાઇન્ડ કરવો પડશે બધા જી પાર્ટીશન આપેલા હોય બધા જ પાર્ટીશન નો એલપીએફ અને યુપીએફ એની મદદ તમે શું ફાઇન્ડ કરશો તો કે લોઅર રીમાન ઇન્ટિગ્રલ અને અપર રીમાન ઇન્ટિગ્રલ ફાઇન્ડ કરશો રેડી તો કે એલપીએફ ને યુપીએફ ફાઇન્ડ કરવા માટે તો કે જીએલબી અને એલયુબી ફાઇન્ડ થઈ જાવ જોઈએ તો ફર્સ્ટ તો કે સ્મોલ એમઆઈ શું છે તો કે જીએલબી ઓફ f(x) ઇન આઈથ સબ ઇન્ટરવલ મીન્સ કે સબ ઇન્ટરવલ આઈપી હોય સબ ઇન્ટરવલ ની ફંક્શન ની glb તમને સ્મોલ mi તરીકે દર્શાવે છે કે સ્મોલ mi ઇઝ ઇક્વલ ટુ glb ઓફ f(x) ઇન ith સબ ઇન્ટરવલ મીન્સ કે ઇઝ ઇક્વલ ટુ glb ઓફ f(x) ઇન ક્લોઝ ઇન્ટરવલ xi - 1 ટુ xi રેડી હવે જો જો તમારું ફંક્શન કેવું આપેલું હોય f(x) = k વેર k ઇઝ અ કોન્સ્ટન્ટ મીન્સ કે તમે સબ ઇન્ટરવલ ની અંદર થી x ની કોઈ પણ વેલ્યુ મૂકો આન્સર તો તમને શું મળવાનો k જ મળવાનો રેડી મીન્સ કે તો કે glb શું થશે તો એના માટે તો glb શું થાય k થાય કે કોઈ પણ x મૂકો આન્સર શું આવશે k મીન્સ કે glb શું થશે glb ઓફ f(x) ઇન ith સબ ઇન્ટરવલ ઇઝ k કોઈ પણ સબ ઇન્ટરવલ લ્યો એની glb શું મળશે તમને k જ મળશે રેડી સેમ ટુ સેમ કેપિટલ m મીન્સ કે lub ઓફ f(x) ઇન ક્લોઝ ઇન્ટરવલ xi - 1 ટુ xi મીન્સ કે ith સબ ઇન્ટરવલ ની વાત કરે તો એમાં પણ x ની કોઈ પણ વેલ્યુ મૂકો આન્સર તો તમને શું મળવાનો k જ મળવાનો મીન્સ કે lub પણ તમને શું મળશે k જ મળશે રેડી મીન્સ કે lub ઓફ f(x) ઇન ith સબ ઇન્ટરવલ તમને શું મળશે k જ મળશે નેક્સ્ટ ટુ lpf lpf ફાઇન્ડ કરવા માટે શું છે તો કે સમેશન i ટેન્ડ્સ ટુ 1 ટુ n સ્મોલ m ઇનટુ ડેલ્ટા i મીન્સ કે જેટલા સબ ઇન્ટરવલ મળ્યા હોય એ બધા સબ ઇન્ટરવલ ની glb ફાઇન્ડ કરો એની લેન્થ એ બંનેનું મલ્ટીપ્લિકેશન અને બધાનો સમ હવે આપણે સ્મોલ mi મીન્સ કે glb ઓફ f(x) ઇન ith સબ ઇન્ટરવલ તો આપણને ખબર શું છે કે ઇટ ઇઝ અ કોન્સ્ટન્ટ મીન્સ કે બહાર આવી જશે ઇઝ ઇક્વલ ટુ k વચ્ચે શું ઇનટુ સમેશન i ટેન્ડ્સ ટુ 1 ટુ n ઇનટુ ડેલ્ટા i હવે વી નો ધેટ કે સમેશન i ટેન્ડ્સ ટુ 1 ટુ n ડેલ્ટા i મીન્સ કે જેટલા સબ ઇન્ટરવલ હોય ભાઈ બધા સબ ઇન્ટરવલ ની લેન્થ નો સમ કરો તો એ કેના બરાબર હોય તો કે તમને જે ઇન્ટરવલ હોય એની લેન્થ બરાબર હોય રેડી હવે ઇન્ટરવલ ની લેન્થ શું હોય તો કે b - a કે ક્લોઝ ઇન્ટરવલ તમને a ટુ b a પર મીન્સ કે એની લેન્થ શું થશે તો કે b - a કરો એની લેન્થ થાય મીન્સ કે આના બરાબર સમેશન i ટેન્ડ્સ ટુ 1 ટુ n ડેલ્ટા i ઇઝ ઇક્વલ શું આવે b - a આવે રેડી મીન્સ કે lpf ઇઝ ઇક્વલ ટુ k એઝ ઇટ ઇઝ આના બરાબર શું આવશે b - a મીન્સ કે k ઇનટુ b - a આ તમને શું મળ્યો lpf મળ્યો તો કોઈ પણ પાર્ટીશન હોય અને કોઈ પણ સબ ઇન્ટરવલ લ્યો એનું LPF ફાઇન્ડ કરો તો તમને શું મળશે k ઇન્ટુ b - a જ મળશે કેમ કે ફંક્શન તમારું કેવું એક કોન્સ્ટન્ટ ફંક્શન આપેલું નેક્સ્ટ ટુ
UPF, UPF find કરો તો કે સમેશન I tends to 1 to n કેપિટલ MI into ડેલ્ટા આયો કેપિટલ MI એટલે શું તો કે LUB of f of x in I sum into એટલે આપણે શું મળ્યું k મળ્યું રેડી મીન્સ કે ઇઝ ઇક્વલ ટુ k into સમેશન I tends to 1 to n ડેલ્ટા આય અને બરાબર શું આવે b - a મીન્સ કે UPF ઇઝ ઇક્વલ શું આવશે k into b - a રેડી કોઈ પણ પાર્ટીશન લ્યો એના કોઈ પણ માટે તમે પાર્ટીશન માટે UPF ફાઇન્ડ કરો તો શું આવશે k into b - a જ આવશે કેમ તો કે ફંક્શન તમારે કેવું આપ્યું f of x is equal to k where k is a constant રેડી આપણે સાબિત શું કરવાનું હોય f ને રીમાન ઇન્ટિગ્રેબલ મીન્સ કે આપણને જે આપ્યું એને મારે રીમાન ઇન્ટિગ્રેબલ સાબિત કરવું છે રેડી તો કે રીમાન ઇન્ટિગ્રેબલ સાબિત કરવા માટે તો કે તમારે અપર રીમાન ઇન્ટિગ્રલ અને લોઅર રીમાન ઇન્ટિગ્રલ ફાઇન્ડ કરવું મીન્સ કે એક્ઝિસ્ટ થતું હોવું જોઈએ અને બંને કેવું સેમ હોવું જોઈએ તો કે નાવ લોઅર રીમાન ઇન્ટિગ્રલ ઇઝ ઇક્વલ ટુ તો કે એલયુબી ઓફ એલપીએફ મીન્સ કે જેટલા તમને એલપીએફ મળતા હોય જુદા જુદા પાર્ટીશનના એ બધા જ પાર્ટ બધા જ એલપીએફનો તમારે શું લેવાનું એલયુબી હવે અહીંયા તો કોઈ પણ પાર્ટીશન લ્યો એનો એલપીએફ તો શું હશે કે ઇન્ટુ બી માઇનસ એ જ હશે તો એલયુબી પણ શું તો કે એલયુબી ઓફ કે ઇન્ટુ બી માઇનસ એ તો આન્સર શું આવશે કે ઇન્ટુ બી માઇનસ એ જ આવે ઇક્વેશન નંબર વન મીન્સ કે લોઅર રીમાન ઇન્ટિગ્રલ તમને શું મળે કે ઇન્ટુ બી માઇનસ એ રેડી ઇક્વેશન નંબર વન નેક્સ્ટ તો કે અપર રીમાન ઇન્ટિગ્રલ ઇઝ ઇક્વલ ટુ તો કે જીએલબી ઓફ યુપીએફ મીન્સ કે કોઈ પણ પાર્ટીશન માટે અહીંયા તમે જુદા જુદા યુપીએફ ફાઇન્ડ કરો તો એ તમને એક જ આવશે કયો કે ઇન્ટુ બી માઇનસ એ મીન્સ કે જીએલબી ઓફ કે ઇન્ટુ બી માઇનસ એ તો કે એનું જીએલબી તમે ફાઇન્ડ કરો શું મળશે એ જ તમને મળશે કેમ કે ઇટ ઇઝ કોન્સ્ટન્ટ કે ઇન્ટુ બી માઇનસ એ ઇક્વેશન નંબર ટુ મીન્સ કે જોવો જઈને લોઅર રીમાન ઇન્ટિગ્રલ શું આન્સર આવે કે ઇન્ટુ બી માઇનસ એ અપર રીમાન ઇન્ટિગ્રલ આન્સર શું આવે કે ઇન્ટુ બી માઇનસ એ મીન્સ કે ફ્રોમ વન એન્ડ ટુ વી ગેટ આપણને શું મળે તો કે લોઅર રીમાન ઇન્ટિગ્રલ ઇઝ ઇક્વલ ટુ અપર રીમાન ઇન્ટિગ્રલ મીન્સ કે એક્ઝિસ્ટ પણ થાય છે લોઅર રીમાન ઇન્ટિગ્રલ અને અપર રીમાન ઇન્ટિગ્રલ અને બંને ઇક્વલ પણ છે રેડી મીન્સ કે લોઅર રીમાન ઇન્ટિગ્રલ ઇઝ ઇક્વલ ટુ અપર રીમાન ઇન્ટિગ્રલ અને એ શું છે તો કે ઇઝ ઇક્વલ ટુ કે ઇન્ટુ બી માઇનસ એ મીન્સ કે એફ તમારો કેવો થાય એફ ઇઝ અ રીમાન ઇન્ટિગ્રેબલ ઓવર ક્લોઝ ઇન્ટરવલ એ બી એન તમને રીમાન ઇન્ટિગ્રેશન મીન્સ કે રીમાન ઇન્ટિગ્રલ શું મળે તો કે રીમાન ઇન્ટિગ્રલ ઇઝ ઇક્વલ ટુ કે ઇન્ટુ બી માઇનસ એ તમને વેલ્યુ મળે રેડી આજે આપણે સોલ્વ કરવાનો હતો કે રીમાન ઇન્ટિગ્રેબલ થાય છે કે નહીં એ જોવો અને તમને પૂછ્યું હતું બીજામાં ઓર તરીકે રકમ આપી તેમાં કે આની વેલ્યુ કે ઇન્ટુ બી માઇનસ એ થાય એવું સાબિત કરો રેડી નેક્સ્ટ એક્ઝામ્પલ કે એ ફંક્શન એફ ઇઝ અ ડિફાઇન ઓન ક્લોઝ ઇન્ટરવલ એ બી ધેન f of x is equal to 0 કે if x is a rational number f of x is equal to 0 if x is a rational f of x is equal to 1 if x is a irrational then f is a not Riemann integrable over closed interval ab આવું તમારે સાબિત કરવાનું કે એક કોઈ તમને ફંક્શન f આપ્યું છે કે ફંક્શન f is defined on closed interval ab અને f of x નો આન્સર 0 આવે ક્યારે તો કે x તમારો રેશનલ હોય ત્યારે અને એફ ઓફ એક્સનો આન્સર 1 આવે કે એક્સ તમારો ઇરેશનલ હોય ત્યારે તો સાબિત કરવાનું શું હોય કે એફ ઇઝ એન નોટ એ રીમાન ઇન્ટિગ્રેબલ ઓવર ક્લોઝ ઇન્ટરવલ એ બી રેડી તો કે જોઈએ સોલ્યુશન લેટ તમને ક્લોઝ ઇન્ટરવલ કયો આપ્યો આઈ ઇઝ ઇક્વલ ટુ ક્લોઝ ઇન્ટરવલ એ બી એન્ડ પાર્ટીશન પી ઇઝ ઇક્વલ ટુ એ ઇઝ ઇક્વલ ટુ એક્સ ઝીરો એક્સ વન એક્સ ટુ અપ ટુ એક્સ એન એક્સ એન ઇઝ ઇક્વલ ટુ બી એક્સ ઝીરો ઇઝ ઇક્વલ ટુ એ અને એક્સ એન ઇઝ ઇક્વલ ટુ બી બી એની પાર્ટીશન ઓફ ક્લોઝ ઇન્ટરવલ એ બી કોઈ એક પાર્ટીશન છે એનો ક્લોઝ ઇન્ટરવલ એ બીનો ધેન ફોર એની સબ ઇન્ટરવલ કોઈ એક સબ ઇન્ટરવલ એક્સઆઈ કોઈ સબ ઇન્ટરવલ કે એક્સઆઈ માઇનસ વન ટુ એક્સઆઈ વેર આઈ ઇઝ ઇક્વલ ટુ વન ટુ થ્રી અપ ટુ એન મીન્સ કે કોઈ પણ સબ ઇન્ટરવલ અહીં તમે લ્યો લેટ તો કે ફર્સ્ટ મારે હવે રીમાન ઇન્ટિગ્રેબલ નથી એવું સાબિત કરવા માટે પણ લોઅર રીમાન ઇન્ટિગ્રલ અને અપર રીમાન ઇન્ટિગ્રલ તો ફાઇન કરવા જ પડશે રેડી અને જો બંને ઇક્વલ ન હોય મીટી ઇટ ઇઝ એન નોટ રીમાન ઇન્ટિગ્રેબલ રેડી તો કે જોઈએ એના માટે એલપીએફ ને યુપીએફ ફાઇન કરવા મળશે એના માટે જીએલબી અને એલયુબી ફાઇન કરવા પડશે તો કે લેટ સ્મોલ એમઆઈ શું તો કે જીએલબી ઓફ એફ ઓફ એક્સ ઇન આઈટ સબ ઇન્ટરવલ હવે જોવા જોઈએ કે તમે આ સબ ઇન્ટરવલ આપો આ સબ ઇન્ટરવલની અંદરથી એક્સની તમે કોઈ પણ વેલ્યુ મૂકો જે એક્સની વેલ્યુ તમારી રેશનલ હશે તો એ તમને આન્સર શું આવશે એફ ઓફ એક્સનું 0 અને એક્સની વેલ્યુ તમારી ઇરેશનલ હશે તો આન્સર શું આવશે એફ ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ 1 મીન્સ કે આન્સર તો તમને 0 અને 1માં જ મળવાનો મીન્સ કે જીએલબી ઓફ 0 એન્ડ 1 જીએલબી 0 અને 1ની જીએલબી તમે ફાઇન કરતા હોય 0 અને 1માં તો જીએલબી હંમેશા શું આવશે તમારી 0 જ આવશે મીન્સ કે સ્મોલ એમ આઈ ઇઝ ઇક્વલ ટુ 0 મીન્સ કે જીએલબી ઓફ એફ ઓફ એક્સ ઇન આઈ સબ ઇન્ટરવલ ઇઝ એ 0 નેક્સ્ટ ટુ તો કે કેપિટલ એમ આઈ એલયુબી ઓફ એફ ઓફ એક્સ ઇન આઈ સબ ઇન્ટરવલ એમાં પણ જો તમે રેશનલ મૂકશો તો આન્સર તમારો 0 આવશે
ફંક્શન ની અંદર x ની વેલ્યુ તમે રેશનલ હશે તો f of x is equal to 0, ઇરેશનલ હશે તો f of x is equal to 1, મીન્સ કે તમને 0 અને 1 માં જ આન્સર મળતો હોય. તો LUB of 0 અને 1 તો કે LUB તમને શું મળશે હંમેશા કે LUB of f of x in I sub interval is equal to 1. રેડી નાઉ ટુ LPF. તો કે LPF is equal to summation I tends to 1 to n small m I into delta I. GLB of I sub interval તમને શું મળ્યું, કોઈ પણ સબ ઇન્ટરવલ હોય એની GLB તમને શું હોય છે, 0 હશે. રેડી મીન્સ કે LPF પણ અહીં શું થશે, 0, કેમ કે સ્મોલ m I તમારું શું આવી ગયા, 0 આવે છે, મીન્સ કે આખા આખો LPF is equal to 0. નેક્સ્ટ UPF, સમેશન I tends to 1 to n કેપિટલ m I into delta I. કેપિટલ m I તમને મળ્યો શું, 1. તો કે is equal to 1 into summation I tends to 1 to n into delta I. હવે સમેશન I tends to 1 to n delta I is equal to તો કે b minus a, મીન્સ કે ઇઝ ઇક્વલ ટુ 1 ઇન્ટુ બી માઇનસ એ. આન્સર શું આવશે, બી માઇનસ એ. યુપીએફ શું મળે, બી માઇનસ એ. કોઈ પણ પાર્ટીશન હોય, કોઈ પણ પાર્ટીશન માટે આવું તમને ફંક્શન આપેલું છે કે એફ ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ 0 ક્યારે, તો કે એક્સ ઇઝ એ રેશનલ. એફ ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ 1, એક્સ ઇઝ એ ઇરેશનલ. તો કોઈ પણ પાર્ટીશન લ્યો ત્યારે એલપીએફ તો તમને શું મળતા હશે ના, 0 જ મળશે. અને યુપીએફ તમે લ્યો, UPF તમને શું મળતું હશે, b માઇનસ h. રેડી મીન્સ કે હવે આગળ આપણે ફાઇન્ડ શું કરવું, એ લોઅર રિમાન ઇન્ટિગ્રલ અને અપર રિમાન ઇન્ટિગ્રલ. તો કે લોઅર રિમાન ઇન્ટિગ્રલ ઇઝ ઇક્વલ ટુ તો કે LUB ઓફ LPF. હવે LPF કોઈ પણ LPF આન્સર શું હોય, 0, મીન્સ કે આન્સર શું આવવાનો, એ 0 આવવાનો ઇક્વેશન 1. નેક્સ્ટ અપર રિમાન ઇન્ટિગ્રલ ઇઝ ઇક્વલ ટુ તો કે GLB ઓફ UPF. હવે UPF બધા ક્યાં, તો કે b માઇનસ h છે બધા જ UPF નો આન્સર. તો GLB લે શું આવે, b માઇનસ h, ઇક્વેશન નંબર 2. ફ્રોમ ઇક્વેશન 1 એન્ડ 2 જોવો જોઈએ, મીન્સ કે લોઅર રિમાન ઇન્ટિગ્રલ શું હોય, 0, અપર રિમાન ઇન્ટિગ્રલ શું હોય, બી માઇનસ એ, મીન્સ કે બોથ આર નોટ ઇક્વલ. ફ્રોમ ઇક્વેશન 1 એન્ડ 2 વી ગેટ લોઅર રિમાન ઇન્ટિગ્રલ ઇઝ ડઝ નોટ ઇક્વલ ટુ અપર રિમાન ઇન્ટિગ્રલ. ધેર ફોર શું સાબિત થઈ ગયું, તો તમારે શું સાબિત કરવાનું હતું આના પરથી, તો સાબિત થઈ જાય કે એફ ઇઝ એન નોટ રિમાન ઇન્ટિગ્રેબલ ઓવર ક્લોઝ ઇન્ટરવલ એ બી. રેડી મીન્સ કે એફ ઇઝ એ નોટ રિમાન ઇન્ટિગ્રેબલ ઓવર ક્લોઝ ઇન્ટરવલ એ બી.